સંસદમાં રાહુલ ગાંધીએ સનાતન હિન્દુ ધર્મમાં વિરોધી ઉચ્ચારેલા શબ્દોને લઈને હિન્દુ સેના દ્વારા જામનગરમાં આક્રોશ વ્યક્ત કરાયો છે। રાહુલ ગાંધીને ચપ્પલનો હાર પહેરાવી સૂત્રોચ્ચાર સાથે પપ્પુ ગાંધીને દેશ નિકાલ કરો ના તેમજ રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરો તેવા સૂત્રોચ્ચાર કર્યા છે। સંસદમાં રાહુલ ગાંધી સનાતન હિન્દુ ધર્મ વિરોધી ઉચ્ચારેલા શબ્દોને લઈને હિન્દુ સેના દ્વારા જામનગરમાં આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે। સંસદની અંદર ભગવાન શિવ, ગુરુ નાનક તેમજ દેવી દેવતાઓના ફોટા લઈ રાહુલ ગાંધીએ પોતાના મુખેથી સનાતન વિરોધી બફાટ કરેલો છે। સાંસદની ગરિમાને પણ ધ્યાનમાં ન લઈ હિન્દુ ધર્મને અપમાનજનક શબ્દો ઉચ્ચારેલા છે। હિન્દુઓ અસત્ય છે, હિન્દુઓ નફરત ફેલાવે છે, હિન્દુઓ હિંસક છે, આવા શબ્દોથી સનાતન હિન્દુ ધર્મની લાગણીને ઠેસ પહોંચે તેવા શબ્દો ઉચ્ચારી તમામ હિન્દુ સમાજનું અપમાન કરેલ છે। જેને લઈને જામનગર હિન્દુ સેના દ્વારા દિગ્વિજય પ્લોટ હિન્દુ સેનાના કાર્યાલયથી હવાઈ ચોક સુધી રાહુલ ગાંધીને ચપ્પલનો હાર પહેરાવી સૂત્રોચ્ચાર સાથે પપ્પુ ગાંધીને દેશ નિકાલ કરોના તેમજ રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરો તેવા સૂત્રોચ્ચાર કરી હવાઈ ચોકમાં ચપ્પલ મારવાનો કાર્યક્રમ રખાયો હતો। જેને લઈને પોલીસ તંત્ર સચેત થઈ ગયું હતું અને હવાઈ ચોકમાં હિન્દુ સેનાના તમામ કાર્યકર્તાઓની અટકાયત કરી પોલીસ સ્ટેશને લઈ ગયા હતા અને કાનૂની કાર્યવાહી કરી હતી। આ સમયે હિન્દુ સેનાના ગુજરાત અધ્યક્ષ પ્રતિક ભટ્ટ, શહેર મંત્રી મયુર ચંદન, વિભાગ અધિક્ષક અશોકભાઈ સોલંકી, શહેર પ્રમુખ દીપકભાઈ પિલાઈ, પૂર્ણકાલીન કિશન નંદા તેમજ હાર્દિકસિંહ ચુડાસમા, રાજ પરમાર તેમજ સાગરભાઈ તેમજ મીડિયા સેલના મેહુલભાઈ મહેતા, ભાવેશભાઈ ઠુમર, યુવા પ્રમુખ હર્ષભાઈ તેમજ ધીરેન નંદા તેમજ સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને સૌની અટકાયત કરવામાં આવી હતી। જે કેસ ગુજરાતી સાથે હર્ષલ ખંડેરિયા, જામનગર। કિશન નંદા, હિન્દુ સેના પૂર્ણકાલીન। ગઈકાલે રાહુલ ગાંધીએ એટલે કે પપ્પુ ગાંધીએ ગઈકાલે સંસદમાં જે બફાટ કર્યો હતો, સનાતન હિન્દુ ધર્મ વિરુદ્ધ બફાટ કર્યો હતો અને કહ્યું હતું કે હિન્દુ ધર્મ બધા હિન્દુ હિંસક છે। તો આજરોજ હિન્દુ સેના દ્વારા આ રાહુલ ગાંધીના વિરોધમાં અમે કોંગ્રેસ કાર્યાલય જઈ એક રેલી કાઢી, નનામી કાઢી છે અને પુત્રદહનનો કાર્યક્રમ કર્યો છે, બરાબર। અને રાહુલ ગાંધીને પોતાનું ગોત્ર ખબર નથી અને તે હિન્દુ ધર્મ વિશે અનેકવાર બફાટ કરે છે। તો હવે તેનો આ બફાટ ચલાવવામાં નહીં આવે। જય શ્રી રામ।